હાલો ગાઈસ, વેલકમ. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કાલ શું કે ફૂલ વરસાદ આવ્યો, વળી પાછું જો અહીંયા પાણી ચાલુ થઈ ગયું હોય, ફૂલ આવે હો આજે વખતે તો. આમ જો અહીંયા એટલું પાણી ભરાઈ ગયું વાહે, આમ જો કેટલું આખું અહીંયા સુધી હતું. આમ ક્યાંય વહી ગયું ખેતરમાં બીજાના. આ ઢેકરો આખો ડૂબી ગયો હે. અહીંયા પાણી જો આ ઘાસ ની હે ને એટલે પાણી નથી દેખાતું, બાકી આમ જો કેટલું પાણી જાય. આમ જો આજ ફૂલ એટલું જાય છે ને પાણી વાત જવા દો. અને હું તમને કહેતો હતો ને કે આલી સાઈડ એક કૂવો હે એનો રસ્તો બંધ. હવે રસ્તો ચાલુ થઈ ગયો હે હતા, જો તમને દેખાડું. હાલો જોઈ લ્યો, આ રસ્તો છે મીઠા કૂવા બાજુનો. આ કૂવાનું નામ મીઠો કૂવો છે. અને અહીંયા લગભગ પહેલેથી માને છે કે અહીંયા શું કે ભૂત પ્રેત આત્માની થાય છે. અને આપણે જોઈ લઈએ કે અહીંયા શું થાય છે કાંઈ કે નહીં. આ કૂવો પહેલે કેટલા જૂના વર્ષનો છે, તોય શું કહેવાય એનું ઓલું કાટ ખાઈ ગયું છે. તો શું કહેવાય તોય એની ગરેડી છે ને એ રાતે એમને ફરવાનો અવાજ આવે છે એમ બધા માને. અમાર શેરી આ કૂવાની બાજુમાં જ છે, થોડીક આખી છે. એટલે રાતે કંઈક ઉનાળામાં સૂતા હોય મેળી ઉપર તો ચોખ્ખું સંભળાય છે. એટલે આપણે ચેક કરી લઈએ કે અહીંયા કાંઈ છે કે નહીં. મારા બાએ એકવાર આ જોયેલું છે, એ કહેતા હતા વહેલા. અને શું કહેવાય આપણે ચેક કરી લઈએ અહીંયા કાંઈ છે કે નહીં. એવું વોન્ટેડ પ્લેસ કહીએ છે અત્યારે આને, જોકે. અને પણ તોય આ લોકો આનામાં શું કે આમાંથી પાણી પીવે છે ને આમાં એવું માને છે કે આમાં એક શિવલિંગ છે નીચે. અને આ કૂવાનું કોઈ તળિયું આવેલું નથી. અને બીજું કે આ શું કહેવાય શમશાનની બાજુમાં આવેલો કૂવો છે, એટલે કે શું કહેવાય જાજુ બધા માને છે. શું કહેવાય અહીંયા કૂવે આવી ગયા છીએ. અને જો ઓલો કાચબો છે અહીંયા જો. ફૂલ ભરાઈ ગયું છે અહીંયા શું કે કૂવો. અને આ તળાવ જુઓ, તળાવનું પાણી અહીંયા સુધી આવી ગયું જો. નજીક આવી ગયું હાવ કૂવાની. ને અહીંયા શું કહેવાય કોઈ દી તર્યું આમાં દેખાણું જ નથી. આ કૂવો છે ને આખો, આમાં કોઈ દી તર્યું જ નથી દેખાણું કોઈ દી. એટલે કોઈ દી બધા કહે છે કે વહેલાથી કહેતા આવે કે નીચે શું કે એક શિવલિંગ છે, એટલે શું કે લોકોને પાણી પીવે છે બધા. આમ જો ઘણા વર્ષો જૂનો છે આ કાચબો જો. અને આજ પાણી ઘણું ઊંચું આવી ગયું. કાલ હજી શું કે સાંજે પાણી ભરવા આવ્યા હતા ને અહીંયા ઘણું ઊંડું હતું. અને આજ કાલ રાતે એવો વરસાદ આવ્યો કે વાત જવા દે, 1.5 ઇંચ જેવો આવી ગયો હતો. અને આમ જો આટલું વધારે આવી ગયું.